હેલો એવરીવન, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર વિથ લક્ષ્મણ. અહીંયા હું તમારી માટે સોલિડવર્ક્સ અને ઓટોકેડના બેઝિક પાર્ટ્સની પ્રેક્ટિસના વિડીયો અપલોડ કરતો રહીશ, જે તમે તમારી પ્રેક્ટિસ માટે યુઝ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ આપણો વિડીયો. તો આજનો આપણો પાર્ટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અહીંયા ટોપ વ્યૂ આપેલું છે, રાઇટ વ્યૂ આપેલું છે અને ફ્રન્ટ વ્યૂ અને આપણો જે ફાઇનલ આઇસોમેટ્રિક વ્યૂ આપેલું છે, જે કમ્પ્લીટ થયા પછીનો આપણો પાર્ટ આવું કંઈક દેખાશે. શરૂ કરતા પહેલાં આપણે એકવાર આની લેન્થ, હાઇટ અને વિડ્થ જોઈ લઈએ. તો આની જે ટોટલ લેન્થ જે છે એ 166 mmની રહેશે. ટોટલ હાઇટ જે છે એ 90 mmની રહેશે અને આની જે ટોટલ આ જે વિડ્થ જે છે એ 71 mmની છે. બીજા ડાયમેન્શન બી આપણે આના એકવાર ચેક કરી લઈએ. તો આનો સૌથી પહેલાં તો આપણો આનો જે સર્કલ જે છે, તો આનો ઇનર ડાયામીટરનો જે સર્કલ છે એ 25 mm, આઉટર ડાયામીટર એનો 50 mmનો રહેશે. અને પછી આપણો જે હાફ સ્ક્વેર જે છે એની હાઇટ છે 63 mmની અને એની જે ટોટલ વિડ્થ જે છે એ 61 mmની છે. અને આના જે બેઝ જે છે એ પછી આપણે જોઈ લઈએ 71 mm અને ટોટલ 45 mmના છે. 71 mmની એમની વિડ્થ જે છે અને જે એમની જે લેન્થ જે છે એ 45 mm છે. અને આપણે શરૂ કરીશું, આપણે પહેલાં રાઇટ વ્યૂથી શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે બનાવીશું આ જે હાફ સ્ક્વેર છે એ આપણે સૌથી પહેલાં બનાવવાનો રહેશે. એના પછીના આપણે એમના આ બેઝ બનાવીશું. તો શરૂ કરીએ આજનો આપણો વિડીયો. મેં ઓલરેડી સોલિડવર્ક્સ ચાલુ કરી રાખ્યું છે. ફાઇલમાં જાઓ, ન્યૂમાં જાઓ, પાર્ટ સિલેક્ટ કરો, ઓકે કરો. પછી રાઇટ પ્લેન સિલેક્ટ કરો. રાઇટ પ્લેન બનાવ્યા પછી સૌથી પહેલાં સેન્ટર લાઇન બનાવો. સેન્ટર લાઇન બનાવ્યા પછી લાઇન સિલેક્ટ કરો. એક રફ સ્કેચ બનાવી દઈએ આપણે. રફ સ્કેચ બનાવી એની એક રફ સ્કેચ બનાવી દીધી છે. હવે ફાઇનલી આપણે એકવાર આને ડાયમેન્શન આપી દઈએ. સ્માર્ટ ડાયમેન્શનમાં જાઓ. આ બંનેની ટોટલ જે હાઇટ જે છે એ આઈ થિંક એક 61 mmની છે. તો 61 mm જોઈ લો, ચેક કરી લો. 63 mmની એની હાઇટ છે. 63 mmની અને હાઇટ જે છે, આ બંને વચ્ચેનો જે ડાયમેન્શન છે એ 76 mmનો આનો ગેપ છે. 76 mmનો ગેપ છે અને આ ટોટલ વિડ્થ જે છે એ 10 mmની છે. તો આની એક વિડ્થ આપી દઈએ 10 mm. 10 mm. 10 mm. ઓકે. ફાઇનલી આપણે બધા ડાયમેન્શન આપી દીધા છે, પણ હજુ બી આપણે જોઈ શકીએ છીએ કે હજુ બી આ અંડર ડિફાઇન છે. તો ડાયમેન્શન પર ઓકે આપીએ અને આ જે ફાઇનલ રિલેશન છે એ આપી દઈએ તો આપણું કામ થઈ જશે. આનો એક મિડ પોઈન્ટ છે, આ મિડ પોઈન્ટ સિલેક્ટ કરી લઉં મેં. ઓકે, મેક મિડ પોઈન્ટ ઓકે કરી દીધું. ફાઇનલી આપણું ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ ગઈ છે, ફૂલી ડિફાઇન છે. હવે આની ફીચર્સમાં જાઓ, એક્સ્ટ્રુડેડ બોસ બેસમાં જાઓ. આની જે ટોટલ વિડ્થ જે છે એ 61 mm છે. હા, 61 mmની આની ટોટલ વિડ્થ છે. 61 mm ઓપોઝિટ સાઈડ ઓકે આપો. હવે ઉપરનો જે સર્કલ બનાવવાનો રહેશે, તો એની માટે ઉપરની પ્લેન પર જાઓ, સ્કેચમાં જાઓ. પ્લેન સિલેક્ટેડ છે, એને કન્વર્ટ એન્ટિટીઝમાં કરી દઈએ. તો હવે આપણે આપણી સેન્ટર લાઇન બનાવીશું. મિડ પોઈન્ટથી લઈશું, આની આડી લાઇન લઈશું, મિડ પોઈન્ટનો જે પોઈન્ટ આવે છે ત્યાંથી અને મેઇન કોર્ડિનેટ સુધી. આ થઈ ગયા પછી હવે આપણે આનો સર્કલ બનાવીશું. સેન્ટરમાંથી લઈશું, સેન્ટર પોઈન્ટ સિલેક્ટ કરીને 2 સર્કલ બનાવી દઈશું અને આનો ડાયમેન્શન આપી દઈએ 30 mm અને 50 mm. તમે જોઈ શકો છો આપણી ડ્રોઈંગ ફૂલી ડિફાઇન છે. તો હવે એકવાર આનો ફીચર્સ સિલેક્ટ કરી દઈએ. એક્સ્ટ્રુડ બોસ બેસમાં જઈએ. આપણે જે સર્કલની હાઇટ છે એ આઈ થિંક 25 mmની છે. હા, સર્કલની હાઇટ તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો, 25 mmની આની હાઇટ છે. તો 25 mm બ્લાઇન્ડ કરેલું જ છે, 25 mm કરશું અને સર્કલ સિલેક્ટ કરવાનો રહેશે.
સર્કલ સિલેક્ટ કરી લીધું. ઓકે આપી 25 mm આપણું સર્કલ તૈયાર થઈ ગયું છે. હવે આનો બેઝ બનાવવાનો રહેશે. બેઝ બનાવવા માટે આપણે આ નીચેનું પ્લેન છે, આ પ્લેન સિલેક્ટ કરીશું. સ્કેચમાં જઈશું. આ લાઈન છે એને હું કન્વર્ટ એન્ટિટીઝ કરી દઈશ. કન્વર્ટ એન્ટિટી કરી દઈશ. હવે એક સર્કલ બનાવી દઉં આ લાઈનથી. પોઈન્ટ્સને જોઈન કરતો સર્કલ બનાવી દીધું જ. સિલેક્ટ મારો એ લાઈન છે આપણે હોરિઝોન્ટલ કરી દઈએ. હોરિઝોન્ટલ આપણી લાઈન થઈ ગઈ છે. હવે આનો ડાયમેન્શન આપવાનો રહેશે, તો ડાયમેન્શન એકવાર હું આપી દઉં. આઈ થિંક આની ટોટલ જે વિડ્થ જે છે એ 71 mmની છે. બંને બાજુથી આ ચેક કરું 71 mm. અને આ જે છે 45 mmની 45 mm. આપણે જોઈ શકીએ છીએ કે હજુ બી આ અંડર ડિફાઇન છે, કેમ કે આ અહીંથી ઇક્વલ આવવું જોઈએ. હું સેન્ટર લાઈન લઈશ, મિડ પોઈન્ટ સિલેક્ટ કરીશ. મિડ પોઈન્ટને હું વર્ટિકલ કરી દઈશ. થઈ ગયું આપણું. તો તમે જોઈ શકો છો આપણો સ્કેચ ફૂલી ડિફાઇન છે. આ બંને વચ્ચેનો જે ડિસ્ટન્સ છે એ 5 mm નો આવવો જોઈએ. એ કેમ આવવું જોઈએ હું પછી બતાવીશ. ચેક કરી લઈએ આનો બંને વચ્ચેનો ડિસ્ટન્સ કેટલું છે. ઓકે 5 mm નો આપણો ડિસ્ટન્સ આવે છે, બરાબર. હવે એક સેન્ટર લાઈન બનાવવાની રહેશે. અહીંથી બોટમથી એક સેન્ટર લાઈન બનાવી દઈશું. ઓકે આપી દઈએ. પછી મિરર એન્ટિટીઝ કરવાની છે, કેમ કે આપણે સેમ કોપી અહીંયા નીચે બી બનાવવાની છે. આના બધા ડાયમેન્શન સિલેક્ટ કરી લીધા છે. આખી જ્યોમેટ્રી મિરર અબાઉટ તો એ આપણું સેન્ટર લાઈન છે એને સિલેક્ટ કરો. સેમ જ્યોમેટ્રી અહીંયા નીચે કોપી થઈ જશે. ઓકે થઈ ગયું છે. આપણું ડાયમેન્શન બધાના ફૂલ્લી કમ્પ્લીટ છે. હવે ફીચર્સમાં જઈશું. એક્સટ્રુડ બોસ બેસમાં જાઓ. આપણો બેઝ તમે જોઈ શકો છો નિયર બાય કમ્પ્લીટ થઈ ગયો છે. અને 12 mmની આની વિડ્થ છે ટોટલ. એની 12 mmની વિડ્થ. ઓકે આપી દો. ઓકે આપી દીધું. હવે અહીંયાથી આપણે કટ મારવાનો છે. બંને બાજુ કટ મારવાનો રહેશે. તો બરાબર પ્લેન સિલેક્ટ કરી લઉં. આ પ્લેન સિલેક્ટ કરી લીધી. કન્વર્ટ એન્ટિટી બી કન્વર્ટ એન્ટિટીઝ એમાં કરવા માટે એક સેન્ટર લાઈન બનાવી દઉં. સેન્ટર લાઈન બનાવી દીધી છે. હવે આ બંને વચ્ચેનો જે પિલર છે એ ગેપ ડાયમેન્શન કેટલો છે 10-10 mm નો ગેપ રહેશે. પછી અહીંયાથી હું સેન્ટર લાઈન બનાવી દઉં છું. આ સેન્ટર લાઈન બનાવી દઉં. આ સેન્ટર લાઈન થઈ ગઈ છે. હવે આપણે અહીંયા આગળ 25 mm નો જે ગેપ છે એ બનાવવા માટે આ લાઈનને ડિવાઈડ કરી દઈશ 12.5. આ બે લાઈન બનાવી દઈશ. 25 mm થઈ જશે. 12.5 બાય ડાયરેક્શનલ. આ લાઈન સિલેક્ટ કરી લીધી. ઓકે આ 25 mm નું થઈ ગયું છે. 10 mm ટોટલ 45 mm થઈ ગયું છે. ઓકે આપી દો. ટોટલ છે આનું 25 mm. ઓકે હવે અહીંયાથી જે કટ મારવાનો છે એ ટોટલ છે. આ જે નાની વિડ્થ જે છે એ 6 mm ની છે. ફરી પાછો ઓફસેટ એન્ટિટીઝ નીચેની લાઈન સિલેક્ટ કરીશું. સિલેક્ટ ચેન હટાવી દઈએ. બાય ડાયરેક્શનલ હટાવી દઈએ. 6 mm. ઓકે ઓકે આપી દીધું. હવે એક્સ્ટ્રાના જે બ્લોક્સ જે છે એ ટ્રીમ એન્ટિટીઝમાં જઈને કટ કરી દઈશું. ઓકે આપણે એક્સ્ટ્રા જે લાઇન્સ જે કટ મારી દીધી. ઓકે કરી દઈએ. એકવાર ડાયમેન્શન વ્યવસ્થિત મૂકી દઉં મેં.
ઓકે, હવે આપણે સેમ વસ્તુ અહીંયા પણ કરવાની છે. તો એની માટે મિરર એન્ટિટીઝમાં જાઓ, બધી લાઈનો સિલેક્ટ કરી દો. બધી લાઈનો સિલેક્ટ કરી લીધી છે. મિરર અબાઉટ કરી દીધું છે. એની ઓપોઝિટ સાઈડમાં તમે જોઈ શકો છો ડાયમેન્શન આવી ગયા છે. અહીંયાથી પણ હું ટ્રીમ એન્ટિટીઝ કરી દઈશ. એ વસ્તુ નહીં જોઈતી. ટ્રીમ એન્ટિટીઝ કરી દીધી છે. ઓકે, જઈશ ફીચર્સમાં, જઈશ એક્સ્ટ્રુડેડ કટમાં જાઓ. હવે જોઈ લઈએ, આમાંથી થીન ફીચરનો ઓપ્શન હટાવી દઈએ. બ્લાઇન્ડમાં થ્રુ ઓલ કરી દઈએ અને સિલેક્ટેડ કોન્ટુર્સમાં જાઓ. આપણે જે વચ્ચેનો પાર્ટ છે એ આપણે ટ્રીમ કરવાનો છે. સિલેક્ટ કરી દો. કરી દીધો જ, તમે જોઈ શકો છો. ઓકે આપી દઈએ. થઈ ગયું છે. હવે અહીંયા આગળ 2 સર્કલ બનાવવાના રહેશે. તો 2 સર્કલનું એકવાર ડાયમેન્શન જોઈ લઈએ શું ડાયમેન્શન છે. તો બંને સર્કલ છે, 4 સર્કલ છે, 12 mm ને એમનો ડાયામીટર છે અને 23 mm સાઈડથી એમનો ડિસ્ટન્સ છે અને 20 mm હોરિઝોન્ટલી છે. તો આપણે બનાવી દઈએ. તો સૌથી પહેલાં આ પ્લેન સિલેક્ટ કરીશું. સ્કેચમાં જાઓ. પહેલાં આખો બ્લોક સિલેક્ટ કરીશ. કન્વર્ટ એન્ટિટીઝમાં કરી દીધો છે. કન્વર્ટ એન્ટિટીઝ કર્યા પછી 23 mm છે. ઓકે, ટોટલ 20 mm 23. તો નીચેની લાઈન સિલેક્ટ કરીશ. ઓફસેટમાં જાઓ. 20 mm નો રિવર્સ. ઓકે આપી દીધું. ઓકે આપી દીધું. અને લાઈન સિલેક્ટ, લાઈનને કન્સ્ટ્રક્શન જ્યોમેટ્રીમાં કન્વર્ટ કરી દો. અને અહીં આગળ આપણે 23 mm પર બનાવવાનું રહેશે. તો તેથી આ લાઈન સિલેક્ટ કરો. ઓફસેટ એન્ટિટી 23 mm રિવર્સ. લાઈન ફોર સેમ પ્રોસેસ અહીંયા પણ લાઈન સિલેક્ટ કરી દો. ઓફસેટ એન્ટિટી 23 ઓલરેડી સિલેક્ટેડ છે. कंस्ट्रक्शन ज्योमेट्री सिलेक्ट करना, सर्कल बनाना રહેશે. તો પોઈન્ટ સિલેક્ટ નહીં કરતું, ત્રિકોણ બને જોઈએ. બાર ના સર્કલના ડાયામીટર છે. 12 mm અહીંયાથી 12 mm જોઈ શકીએ છીએ આપણો ફુલી ડિફાઇન સ્કેચ થઈ ગયું છે. પણ આમાંથી આખું જે સ્ક્વેર બ્લોક છે એની કોઈ જરૂર નથી. ટ્રીમ એન્ટિટીઝ જવા દો. સ્ક્વેર. ફાઇનલી આપણો ફુલી ડિફાઇન સ્કેચ તૈયાર થઈ ગયો છે. હવે સેમ સર્કલ જે છે આપણે અહીંયા ઓપોઝિટ સાઈડ પણ બનાવવાના છે. એની માટે હું એક સેન્ટર લાઇન બનાવી લઈશ. સેન્ટર લાઇન સિલેક્ટ કરી લીધી. મિરર એન્ટિટીઝમાં જઈશ. બંને સર્કલ સિલેક્ટ કરી લીધા છે. મિરર અબાઉટ કરી દઈશ. તૈયાર થઈ ગયું છે. હવે આને કટ કરવાનું છે. ફીચર્સમાં જાઓ. એક્સ્ટ્રુડેડ કટમાં જઈએ. બંને સર્કલ સિલેક્ટ કરી દઈએ. 4 સર્કલ જે છે ટુ ઓલ સિલેક્ટેડ જ છે. ઓકે આપી દઈએ. ફાઇનલી તૈયાર થઈ ગયું છે આપણો પાર્ટ. તૈયાર થઈ ગયો છે. તો હવે શું બાકી રહ્યું છે? હવે જે કર્વ જે છે એ બનાવવાના છે. તો એનો જે આઉટર રેડિયસ છે 15 mm નો છે. ઇનર રેડિયસ છે 6 mm નો. અને આ જે સાઈડમાં જે ગેપ છે એ 5 mm. એનું રેડિયસ છે 5 mm. એની માટે શું કરીએ? એની માટે જવાનું રહેશે ફિલેટમાં જઈએ. ફિલેટ સિલેક્ટ કરો. પછી આઉટર રેડિયસ છે એનો 10 mm નો. આ સિલેક્ટ કરી લઈએ. 10 નહીં 15 mm છે.
15 mm, આ બી 15 mm. ઓકે આપો. હવે આ ઇનર રેડિયસ છે એ આપણો છે 6 mmનો. તો ફરી પાછું ફિલેટમાં જાઓ, 6 mm સિલેક્ટ કરો. તમે જોશો ને તો ઇનર લાઇન બતાવશે 6 mm. થઈ ગયું 6 mm. 6 mm નો રેડિયસ અપાઈ ગયો. હવે આ જે બંને વચ્ચેનો ગેપ છે એ 5 mm નો રેડિયસ છે. ફિલેટમાં જાઓ, 5 કોર્નર સિલેક્ટ કરો, ચારે બાજુનો કોર્નર સિલેક્ટ કરી લઈએ. પાર્ટ તૈયાર થઈ જશે. થઈ ગયું. ઓકે આપી દઈએ. ફાઇનલી આપણો પાર્ટ કમ્પ્લીટ થઈ ગયો છે. આ રહ્યો આપણે એનું ડાયમેન્શન ડ્રોઈંગ. આ રહ્યો આપણો ફાઇનલ પાર્ટ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા બીજા આવતા વિડીયો માટે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.